આવી ગયું. ઓકે, હવે ગોટ ઇટ. પછી હવે બરાબર છે જ્યારે ને? વ્યૂ કરવાનું એમાં શીખવાડજો. હા હા હા, એટલે હવે આને છે ને એક વખત થઈ જવા દો, અને એવું હોય ને તો મ્યુટ કરી દેવાનું અહીંયાથી, કાં તો એ વિન્ડોઝ મતલબ બંધ કરી દેવાનું, નહીં તો તમારો અવાજ પણ સંભળાશે અને યુટ્યુબ નો અવાજ પણ સંભળાશે. રીડાયરેક્ટિંગ ટુ યુટ્યુબ થઈ જવા દો એને. ઓકે, અહીંયાથી વિડીયો મ્યુટ છે કે નહીં જોઈ લો ખાલી. હા, તો આ જે વિન્ડો છે ને એને બંધ જ કરી દેવાની. આ જો હા, બાજુમાંથી મ્યુટ કરી દેવાનું. હા, બસ, મ્યુટ થઈ ગયું ને. હવે તમે તમારો ક્લાસ ચાલુ કરી શકો છો. હા, કાં તો પછી આ મ્યુટ કરી દો, કાં તો પછી ઉપરથી આ વિન્ડો બંધ કરી દો. એ બેમાંથી કોઈ પણ એક કરી દેવાનું, તો તમારે ઇકો ના આવે, બીજું કાંઈ નહીં. પછી તમે તમારો એક ક્લાસ મિનિટ કન્ટિન્યુ કરી શકો છો. એક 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 તો એ મ્યુટ કરવાનું, અથવા બીજું શું કીધું? વિન્ડો ઉપરથી જે ક્લોઝ કરી દેવાનું, ઉપર દેખાય છે ને તમારું, હજી ઉપર વહી જાઓ. આ હા, ટેસ્ટ વાળી, ત્યાંથી ક્લોઝ આ કરી યુટ્યુબ દેવાનું. વાળી ને. હા, યુટ્યુબ વાળું ક્લોઝ કરી દેવાનું. એટલે એટલીસ્ટ તમારું પેલું ઇકો નહીં આવે. એક બાજુ તમારો વોઇસ હશે અને એક બાજુ યુટ્યુબ નો વોઇસ હશે, એવું ના થાય. એ કઈ ગયું યુટ્યુબ વાળી? હા, એ જતું રહ્યું. હવે તમારે કઈ કામ નહીં એનું. હવે ઝૂમમાં આવતા રહો અચ્છા, તમે. ઓકે ઓકે. હા, હવે ક્લાસ તમે પતી ગયો. હવે ક્લાસ શું કહો છો રૂમ? ક્લાસ પતી ગયા પછી, ક્લાસ પતી ગયા પછી હવે લાઈવ મારે સ્ટોપ કરવું હોય પહેલા. હા, ઝૂમમાં જતા રહો પેલા. એ આ નીચે પહેલા ઝૂમમાં. ઓકે, ઝૂમ જ છે ને આ? ના, ઝૂમ નથી. આ તો તમારું રાઈટ સાઈડ વાળું સિલેક્ટ કરો. બે ઝૂમ ખુલી ગયા ને? આ તો તમારી સ્ક્રીન શેર થઈ ગઈ છે. એની નીચેથી ઝૂમ પર સિલેક્ટ કરીને બે વસ્તુ દેખાશે. તમે સિલેક્ટ કરશો ને તો ટાસ્ક બારમાં નીચે. ઝૂમ એમાં હા હા હા, એને સિલેક્ટ કરો. એક આ હા, તો મીટિંગ હવે વાળું છે. હા, તો બસ એમાંથી સ્ટોપ કરવાનું કે કોઈ ઓપ્શન નહીં દેખાતો ઉપર? કેમ કે એ સ્ક્રીન મને નહીં દેખાતી હજી. સ્ટોપ શેર નું છે. સ્ટોપ શેર કરો, ચાલો ને સ્ટોપ શેર તો કરો પહેલા. ઓકે, ઓકે, આ હવે સ્ટોપ તમને શેર. દેખાય છે કશે? લાઈવ નું ઉપર દેખાય છે? લાઈવ નું હા, બટન? લાઈવ અને યુટ્યુબ છે. હા, બસ એ લાઈવ ઉપર ક્લિક કરો. અચ્છા, અને લાઈવ ઉપર બાજુમાં એક થઈ ગયું. સ્ક્વેર દેખાતો હશે, સ્ટોપ નું બટન. એની પર ક્લિક કરશો ને તો યુટ્યુબ સ્ટોપ. અચ્છા,